Yes, okay, so next start કરીએ છીએ. Gastric analysis. For analysis, the gastric juice is collected from the patient only in the morning. એનાલિસિસ ઓફ અ ગેસ્ટ્રિક જ્યુસ ઇઝ ડન. આ કેમ મોર્નિંગમાં? કારણ કે રાત્રેના ટાઈમમાં આપણે કશું જ ખાધું નથી, તો રાતનો એટલો ટાઈમની અંદર આપણને જેટલું બી અંદર ફૂડ ખાધું હશે એ બધું જ પાસ થઈને ડિયોડિનમની અંદર જતું રહ્યું હશે. તો હવે જે કન્ટેન્ટ હશે એ ફૂડ જોડે કમ્બાઈન થયેલું નહીં હોય, એટલા માટે એવું કહે છે કે ખાલી સવારે મોર્નિંગમાં જ લેવામાં આવે છે. For the analysis, the gastric juice is collected from the patient only in the morning. Analysis of a gastric juice is done for the diagnosis of ulcer and other diagnosis of the stomach. અલ્સર થયેલું હોય પેટમાં તો પણ એ ગેસ્ટ્રિક જ્યુસનું કન્ટેન્ટમાં કંઈક તમને ફેરફાર જોવા મળે અને બીજા સ્ટમકના ડિસઓર્ડર માટે પણ એનું એનાલિસિસ કરવામાં આવે છે. સો ધ ગેસ્ટ્રિક જ્યુસ ઇઝ એનાલાઇઝ ફોર ધ ફોલોઈંગ. ફર્સ્ટ, મેઝરમેન્ટ ઓફ પેપ્ટિક એક્ટિવિટી. સેકન્ડ, મેઝરમેન્ટ ઓફ ગેસ્ટ્રિક એસિડિટી. ટોટલ એસિડિટી, ફ્રી એસિડ્સ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ અંદરનું કન્ટેન્ટ કેટલું છે અને કમ્બાઇન્ડ એસિડ કેટલું છે. Okay, so method of a gastric analysis. First is a FTM, that is fractional test meal. Overnight fasting એટલે આખી રાત આપણે કશું ખાધું નથી. The gastric juice is collected એટલે પછી સવારે gastric juice કલેક્ટ કરે છે. Then the patient take a small test meal called the fractional test meal. એટલે એક નાનો થોડોક એમને ફૂડ આપવામાં આવે કે જે ટેસ્ટ માટે જ હોય અને નાનો પોર્શન જ એકદમ હોય. સ્મોલ ટેસ્ટ મિલ કોલ્ડ ધ ફ્રેક્શનલ ટેસ્ટ મિલ. ટિપિકલ ટેસ્ટ મિલ આર કઈ હોય છે, ફૂડ કયું આપવામાં આવે છે? તો યસ, અ પીસ ઓફ બ્રેડ એન્ડ કપ ઓફ ટી, વ્હીટ બિસ્કિટ એન્ડ 400 ml ઓફ વોટર અને 300 ml ઓફ ઓટમીલ ગ્રુઅલ. ઓટમીલ જે ઓટ્સ આવતા હોય છે એ ફોરેનમાં ઓટ્સ, અહીંયા આપણે બિસ્કિટ અને ચા આપતા હશે, બરાબર. સો ધ ફ્રેક્શનલ gastric analysis. After the ingestion of a test meal, gastric juice is collected at every 15 minutes for the period of 2.5 hour. કેમ અઢી કલાક સુધી? કારણ કે 2.5 થી 3 કલાકની અંદર જે બી ફૂડ આપણે લીધું હોય એ બધું જ ડાયજેસ્ટ થઈને આગળ ડિયોડિનમમાં પાસ થઈ જાય, બરાબર. એટલે 2.5 કલાક સુધી દર 15 મિનિટે સેમ્પલ લેવામાં આવતા હોય છે. આફ્ટર ધ ઇન્જેક્શન ઓફ અ ટેસ્ટ મેલ, ગેસ્ટ્રિક જ્યુસ ઇઝ કલેક્ટેડ એટ એવરી 15th મિનિટ ફોર અ પીરિયડ ઓફ 2.5 hour. 2.5 કલાક સુધી દર 15 મિનિટે સેમ્પલ લેવામાં આવે છે. ઓલ ધીસ સેમ્પલ્સ આર એનાલાઇઝ ફોર ધ પેપ્ટિક એક્ટિવિટી એન્ડ એસિડિટી. દર 15 મિનિટે એની અંદરનો એસિડ કન્ટેન્ટ અને એની અંદરની પેપ્ટિક એક્ટિવિટી કેટલી છે એ મેજર કરવામાં આવે છે. એબનોર્મલ હોય તો સજેસ્ટ કરી શકે કે ભાઈ કંઈક પ્રોબ્લેમ છે, એટલે કે કાં તો અલ્સર હોઈ શકે, કાં તો વધારે એસિડ સિક્રેશન વધારે છે, કે બીજા કોઈ પણ ડિસીઝીસને એનાલિસિસ થઈ શકે. નેક્સ્ટ ઇઝ નોક્ચ્યુરનલ ગેસ્ટ્રિક એનાલિસિસ. આ પહેલું જોયું આપણે કયું હતું? ફ્રેક્શનલ ટેસ્ટ મીલ એટલે થોડુંક ખવડાયા પછી આપીએ છીએ એની વાત છે. નેક્સ્ટ ઇઝ અ નોક્ચ્યુરનલ ગેસ્ટ્રિક એનાલિસિસ. ધ પેશન્ટ ઇઝ ગિવન અ ક્લિયર લિક્વિડ ડાયટ એટ નૂન એન્ડ એટ 5 PM at noon and at 5 p.m. at 7:30 p.m. the tube is introduced into the patient's stomach. Then from 8 p.m. to 8 a.m. hourly sample of gastric juice are collected and analyzed. પહેલાંમાં આપણે થોડીક મીલ આપતા હતા, આખી રાત એને ભૂખ્યા રહેવાનું કહેતા હતા ઊંઘી જાય ત્યારે. જ્યારે અહીંયા કેવું કરે છે? નૂન એટલે 12 વાગ્યા પછી 5 વાગે અને 7:30 આપણે એને ક્લિયર લિક્વિડ ડાયટ આપીએ છીએ અને એની જોડે પેશન્ટની અંદર રાઇલ્સ ટ્યુબ પણ નાખેલી છે. હવે સાંજના 8 વાગ્યાથી લઈને સવારના 8 વાગ્યા સુધી દરેક કલાકે ગેસ્ટ્રિક જ્યુસનું સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે. આ મેથડ બહુ યુઝ નથી થતી બિકોઝ એની અંદર મજૂરી વધારે છે. આપણે દર કલાકે સવારના 8 વાગ્યા સુધી એ સેમ્પલ લેવા પડે એટલા માટે ઓછી યુઝ થાય છે. નેક્સ્ટ ઇઝ અ હિસ્ટામિન ટેસ્ટ. આફ્ટર ઓવરનાઇટ ફાસ્ટિંગ, રાતનું કશું જ ખાધું નથી, ધ સ્ટમક ઇઝ એમ્પ્ટીડ ઇન ધ મોર્નિંગ બાય એસ્પિરેશન. ધેન હિસ્ટામિન ઇઝ ઇજેક્ટેડ સબક્યુટેનિયસલી એટલે 0.01 mg પર kg. હિસ્ટામિન જ્યારે આ માપ આવે ને કે 0.01 mg પર kg એટલે ઇફ સપોઝ માણસનું વજન 100 કિલો છે તો 100 ગુણ્યા 0.01 mg ને પછી જેટલા ગ્રામ આવે એટલું આપવાની વાત છે, બરાબર. સબક્યુટેનિયસલી આપવાની વાત છે. દેન હિસ્ટામિન ઇઝ ઇન્જેક્ટેડ
સબક્યુટેનિયસલી પહેલાં સ્ટમક ખાલી કરી દેવાની વાત છે, એટલે બધું જ એસ્પિરેટ કરી દે. એટલે આપણે નેસો રાઇલ્સ ટ્યુબ નાખ્યા પછી બધું જ એસ્પિરેટ, અંદરનું જેટલું બી કન્ટેન્ટ હોય બધું એસ્પિરેટ કરી લે. એટલે જેટલું બી ગેસ્ટ્રિક જ્યુસ કે જે પણ હશે બધું એસ્પિરેટ કરીને હિસ્ટામિન ઇન્જેક્ટ કરવામાં આવે સબક્યુટેનિયસલી, એટલે કે સ્કિન ઉપર. હિસ્ટામિન સ્ટિમ્યુલેટ ધ સિક્રેશન ઓફ HCl ઇન ધ સ્ટમક. હિસ્ટામિનના લીધે સ્ટમકની અંદર HCl રિલીઝ થશે. After 30 minutes, 4 samples of gastric juice are collected over the period of 1 hour at 15-minute interval and analysis. એટલે શું કહે છે કે હિસ્ટામિન, એક તો પહેલાં આપણે એનું સ્ટમક આખી રાત એને કશું ખાવાનું નથી કીધું, ભૂખ્યા રહેવાનું કીધું, ફાસ્ટિંગ રહેવાનું કીધું. સવારે જ્યારે એ આવ્યો ત્યારે એનું સ્ટમક એને રાઇલ્સ ટ્યુબ નાખીને સ્ટમકની અંદરનું જેટલું બી કન્ટેન્ટ હતું બધું એસ્પિરેટ કરી લીધું, બહાર કાઢી લીધું. એ પછી હિસ્ટામિનનું ઇન્જેક્શન આપ્યું સબક્યુટેનિયસલી. હવે હિસ્ટામિન શું કરશે તો એ સિક્રીટ કરે છે, સિક્રેશન ઓફ હાઇડ્રોક્લોરિક એસિડ ઇન ધ સ્ટમક, એટલે HCl રિલીઝ કરવાનું ચાલુ કરશે. તો આફ્ટર 30 મિનિટ્સ, એટલે હિસ્ટામિનનું ઇન્જેક્શન આપ્યા પછીની 30 મિનિટ પછી 4 સેમ્પલ લેવામાં આવે છે. કોના? ગેસ્ટ્રિક જ્યુસના, કલેક્ટેડ ઓવર 1 પીરિયડ ઓફ ટાઈમ. દર 15 મિનિટે એક સેમ્પલ લેવામાં આવે. 15 ચોક 60 એટલે 1 કલાક જેટલું થાય, બરાબર. અને પછી એનાલિસિસ કરવાનું. એટલા માટે એમાં જ્યારે હિસ્ટામિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે એટલા માટે એને કીધું હિસ્ટામિન ટેસ્ટ. ઓકે, સો ગેસ્ટ્રિક જ્યુસનું એનાલિસિસ કઈ રીતે થાય? મેઇન 3 મેથડ છે. ફર્સ્ટ ઇઝ અ ફ્રેક્શનલ ટેસ્ટ મીલ. સેકન્ડ આપણે જોઈ નોક્ચ્યુરલ ગેસ્ટ્રિક એનાલિસિસ. થર્ડ હિસ્ટામિન, જે ફ્રેક્શનલ ટેસ્ટ મીલ હતી એની અંદર આપણને રાત્રે ભૂખ્યા રહીને સવારે જે પહેલું એક સેમ્પલ લઈ લેવામાં આવે છે, પછી એમને ફૂડ થોડું ઘણું એવું ફૂડ આપ્યા પછી એક ફ્રેક્શનલ પોર્શનનો ફૂડ આપ્યા પછી ગેસ્ટ્રિક જ્યુસનું કલેક્ટ કરવામાં આવે છે. જ્યારે નોક્ચ્યુરલની અંદર બપોરથી એમને લિક્વિડ જ આપવામાં આવે છે, નોનથી ક્લિયર લિક્વિડ, અને રાતના 8થી લઈને સવારના 8 સુધી દર કલાકે એક સેમ્પલ લેવામાં આવે છે. હિસ્ટામિન ટેસ્ટની અંદર ઓવરનાઇટ ફાસ્ટિંગ પછી એમને સ્ટમક સવારે ખાલી કરી દેવામાં આવે છે. પછી હિસ્ટામિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે. એનું કન્ટેન્ટ કેટલું હતું તો 0.01 mg પર કિલોગ્રામ જેટલું હિસ્ટામિન. કઈ રીતે આપવામાં આવે છે? સબક્યુટેનિયસલી. હિસ્ટામિન આપવાના લીધે શું થશે તો હાઇડ્રોક્લોરિક એસિડ સ્ટિમ્યુલેટ થશે સ્ટમકમાં, અને પછી દર 15 મિનિટે 4 સેમ્પલ લેવામાં આવશે, 15 મિનિટના ઇન્ટરવલ ઉપર, એટલે 1 કલાક સુધી સેમ્પલ લેવામાં આવશે, બરાબર. આ રીતે થાય હિસ્ટામિનનો ટેસ્ટ. એટલે ગેસ્ટ્રિક જ્યુસ કલેક્ટ કરવાની એનાલિસિસની આટલી રીતો આપણે જોઈ. સો ધ નેક્સ્ટ ઇઝ અપ્લાઇડ ફિઝિયોલોજી. Gastric secretion is affected by the following disorders. ફર્સ્ટ ઇઝ અ ગેસ્ટ્રાઇટિસ, જે આપણને બહુ જ કોમનલી જોવા મળે છે. આપણી આજુબાજુ એકદમ કોમનલી ગેસ્ટ્રાઇટિસ તો જોવા મળશે જ. શું થતું હોય? આઇટિસ લાગે છે ગેસ તો બરાબર, દેટ ઇઝ ઇન્ફ્લામેશન હશે. ઇન્ફ્લામેશન ઓફ ગેસ્ટ્રિક મ્યુકોઝા ઇઝ કોલ્ડ ધ ગેસ્ટ્રાઇટિસ. It may be acute or chronic. Acute gastritis is characterized by the inflammation of superficial layer of mucous membrane and infiltration with the leukocytes, mostly neutrophils. લ્યુકોસાઇટનો કયો પ્રકાર? ન્યુટ્રોફિલની વાત છે, બરાબર. લ્યુકોસાઇટ્સ એ જનરલ ટર્મ છે અને એની અંદર ન્યુટ્રોફિલ્સ ને ઇઓઝોનોફિલ્સ ને બેઝોફિલ્સ ને બધું આવતું હોય છે, બરાબર. તો આમાં પર્ટિક્યુલરલી આપણને ત્યાં આગળ જે સુપરફિશિયલ લેયર હશે ને સ્ટમકની વોલનું, અંદર સ્ટમક ગેસ્ટ્રિક મ્યુકોઝાનું, ત્યાં આગળ ઇન્ફ્લામેશન જોવા મળશે અને જોડે ઇન્ફિલ્ટ્રેશન, એટલે શું ત્યાં આગળ ભેગા થઈ ગયા હશે, બરાબર. કોનું? એ લ્યુકોસાઇટનું. પણ લ્યુકોસાઇટમાં પણ કયા પર્ટિક્યુલરલી તો ન્યુટ્રોફિલ્સનું ઇન્ફિલ્ટ્રેશન જોવા મળશે. ઓકે, સો આ એક્યુટ ગેસ્ટ્રાઇટિસમાં થતું હોય. ક્રોનિકમાં શું થતું હોય તો ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ ઇન્વોલ્વ્સ ઇન્ફ્લામેશન ઓફ ઇવન ધ ડીપર લેયર એન્ડ ઇન્ફિલ્ટ્રેશન વિથ મોર લિમ્ફોસાઇટ. એટલે ઇન્ફ્લામેશન અપર લેયરમાં તો હોય જ, પણ નીચે ડીપર લેયરની અંદર પણ હોય અને બીજા વધારાના લિમ્ફોસાઇટ પણ ત્યાં આગળ ઇન્ફિલ્ટ્રેટ થયેલા આપણને જોવા મળતા હોય છે. It results in the atrophy of gastric mucosa. Atrophy એટલે કે કોઈ પણ સેલ સંકોચાઈ જાય અથવા તો મરી જતો હોય ધીરે ધીરે, that is called the atrophy. It is a result in atrophy of gastric mucosa with the loss of chief cells and parietal cells of the gland. Chief cells અને parietal cells, આપણે ઉપર જે ગ્લેન્ડનું ફિગર જોઈતી એની અંદર આવતા હતા બધા ચીફ સેલ, ECL સેલ, EC સેલ, બરાબર. એ બધામાંથી ચીફ સેલ અને પરાઇટલ સેલ્સ લોસ થઈ જાય, બરાબર.
Therefore, secretion of a gastric juice decreases. એટલે ઓબ્વિયસલી એ સેલ્સ ઓછા થઈ જતા હોય તો એની અંદરથી ગેસ્ટ્રિક જ્યુસનું સિક્રેશન પણ ઓછું થઈ જાય તો એને ક્રોનિક ઇનડાઇજેશનની પણ પ્રોબ્લેમ રહ્યા કરે. કેમ? કારણ કે ગેસ્ટ્રિક જ્યુસ સિક્રેટ ના થાય, કાંઈ પ્રોપર ના બને, ડાયજેશન પ્રોપર ના થઈ શકે. ઓકે, સો ફર્સ્ટ ઇઝ ગેસ્ટ્રાઇટિસ. કોઝિસમાં આવશે એક્યુટના અલગ, ક્રોનિકના અલગ. એક્યુટની અંદર આવશે ઇન્ફેક્શન વિથ ધ બેક્ટેરિયમ. કયું બેક્ટેરિયાની વાત છે? તો હેલિકોબેક્ટર પાયલોરી. Infection with the bacterium Helicobacter pylori. Excess consumption of alcohol, excess administration of aspirin and other non-steroidal anti-inflammatory drug. આ વસ્તુ ખાસ યાદ રાખજો, હોસ્પિટલ લાઈફમાં તમને બહુ જ કોમનલી સાંભળવા મળશે નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ, NSAIDs. ડ્રગ્સ એસ એટલે બહુ વચનના લીધે એસ લગાવ્યો છે, પણ NSAID તો બહુ જ કોમનલી સાંભળવા મળશે અને બધા જ ડૉક્ટરો એના શોર્ટ ફોર્મ ઉપરથી યાદ રાખતા હોય છે, પણ સ્ટીલ આપણે ફૂલ ફોર્મ ખાસ યાદ રાખવાનું. સ્ટીરોઇડ નથી, પણ ઇન્ફ્લામેશન માટે વપરાતી ડ્રગ, નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ. એટલે કે જે બધી પેઇન કિલર્સ અને પાયરેટિક મેડિસિન હોય, એન્ટીપાયરેટિક મેડિસિન્સ કે જેની અંદર પેરાસિટામોલ્સ બેઝિક આવતી હોય, એ આપણે કેવું કે દુખાવા માટે યુઝ થતી હોય અને ફીવર માટે યુઝ થતી હોય. પણ જો વધારે દુખાવો હોય, એકદમ સિવિયર કન્ડિશન હોય, એટલે ઇન્ટેન્સિટી વધારે હોય અને પેરાસિટામોલથી ફરક નથી પડતો, તો લોકો શું આપતા હોય છે? તો કોમનલી તમે જોશો ને તો ડૉક્ટરો ડેન-P સજેસ્ટ કરતા હોય છે. ડેન એટલે એની અંદર ડાયક્લોફિનાક આવતું હોય, ડાયનાપાર, બરાબર, ઇન્જેક્શનનું નામ છે, પણ મેઇન કન્ટેન્ટ અંદરનું ડાયક્લોફિનાક હોય. એના સિવાય જો કોમનલી વપરાતી પેઇન કિલર હોય તો દેટ ઇઝ આઇબુપ્રુફેન. આઇબુપ્રુફેન પણ એ બહુ જ સ્ટ્રોંગ પેઇન કિલર છે, તો એ ઇન્ફ્લામેશન એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ પણ છે, પણ એ બધી કેવી કહેવાય? નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ. ભાઈ એનું કિડની ઉપર બી બહુ ખરાબ અસર છે અને જો લાંબો સમય લેવામાં આવે તો એક્યુટ ગેસ્ટ્રાઇટિસ પણ કરી શકે છે. વધારે પ્રમાણમાં એસ્પિરિન લઈ લીધી હોય અથવા તો બીજી આવી આઇબુપ્રુફેન ઓર ડાયક્લોફિનાક એવી નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ લીધી હોય તો પણ એક્યુટ ગેસ્ટ્રાઇટિસ થઈ શકે છે. તો ચોથું છે ટ્રોમા બાય ધ નેસોગેસ્ટ્રિક ટ્યુબ. આપણે જે નેસોગેસ્ટ્રિક રાઇલ્સ ટ્યુબ નાખી એ તમે છેક ડીપ નાખી રાખો અને ત્યાંથી આજુબાજુ ઘસાઈ ગયું હોય તો પણ એના લીધે એક્યુટ ગેસ્ટ્રાઇટિસ થઈ શકે છે. બરાબર. નેક્સ્ટ ઇઝ અ રિપીટેડ એક્સપોઝર ટુ ધ રેડિયેશન. એ બહુ રેરલી જોવા મળે. રેડિયેશન એટલે કાં તો તમે કોઈ એવા જગ્યાએ કામ કરતા હોય કે ત્યાં આગળ કોન્સ્ટન્ટ રેડિયેશન જોવા મળતું હોય, જેમ કે જે એક્સરે મશીનવાળો માણસ હોય જે કોન્સ્ટન્ટ એક્સરે પાડે રાખતો હોય, એવા લોકોને પણ આ ગેસ્ટ્રાઇટિસ, એક્યુટ ગેસ્ટ્રાઇટિસ જોવા મળે છે. સો મેઇન 5 રીઝન કયા આવ્યા? એક તો કાં તો બેક્ટેરિયાના લીધે તમે પાણીપુરી ખાવા ગયા હોય ને મસ્ત ગટરવાળી પાણીમાં અથવા તો એવી કન્ડિશનની અંદર ખાવામાં આવી ગઈ હોય એવી પાણીપુરી કે જેમાં હેલ્ધી ના હોય, તો એવા કન્ડિશનમાં પણ તમને ગેસ્ટ્રાઇટિસ થઈ શકે છે. એ હાથ ધોયા વગર, માથે પરસેવાળા હાથ ને એ બધાથી જે થતું હોય, એટલે ઇન શોર્ટ અનહાઇજેનિકની વાત છે. બરાબર. ઇન્ફેક્શન વિથ અ બેક્ટેરિયમ Helicobacter pylori. નેક્સ્ટ ઇઝ ધ એક્સેસ કન્ઝમ્પશન ઓફ આલ્કોહોલ. એના સિવાય એસ્પિરિન અને NSAIDs, એટલે કે આપણે આખું જ બોલવાનું નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ. એના સિવાય ટ્રોમા બાય નેસોગેસ્ટ્રિક ટ્યુબ અને રિપીટેડ એક્સપોઝર ટુ ધ રેડિયેશન. યસ. હવે ક્રોનિકની વાત આવે છે તો ક્રોનિક ઇન્ફેક્શન વિથ ધ હેલિકોબેક્ટર પાયલેરી, એ બેક્ટેરિયાથી પણ ક્રોનિક ઇન્ફેક્શનથી થઈ શકે. Next is a long-term intake of excess alcohol, long-term use of NSAID, that is non-steroidal anti-inflammatory drugs, અને autoimmune disease. આમાં કંઈ જ ખાસ નથી, બધું એનું જ ઉપરનું લીધું છે. એક્સ્ટ્રા શું એડ થયું? તો autoimmune disease એડ થયું. બરાબર. ફીચર્સ શું થતું હોય એની અંદર? Features of gastritis are non-specific. Common features is abdominal upset or pain felt as a diffuse burning sensation. It is often referred to the epigastric pain. એટલે બહુ એવા સ્પેસિફિક નથી હોતા, પણ કોમનલી અમુક આવા જોવા મળતા હોય છે કે જેની અંદર પેટ અપસેટ રહેતું હોય, પેટમાં દુખાવો રહેતો હોય, સ્પેસિફિકલી એપિગેસ્ટ્રિક પેઇન થતું હોય. અધર ફીચર્સ આર નોઝિયા, વોમિટિંગ, એનોરેક્ઝિયા એટલે લોસ ઓફ એપેટાઇટ, ઇનડાઇજેશન, ડિસ્કમ્ફર્ટ ઓર ફિલિંગ ઓફ ફૂલનેસ ઇન ધ એપિગેસ્ટ્રિક રિજન. એટલે ફૂલનેસ એટલે આમ પેટ ડિસ્ટેન્ટ થઈ ગયું, આપણે ગેસ થઈ ગયો એ ટાઈપનું ફિલિંગ આવતી હોય. બરાબર. ડિસ્કમ્ફર્ટ ઓર ફિલિંગ ઓફ ફૂલનેસ ઇન ધ એપિગેસ્ટ્રિક રિજન. બેલ્ચિંગ એટલે ઓડકારો આવ્યા રાખતા હોય કન્ટિન્યુઅસલી.
process to relieve the swallowed air that is accumulated in the stomach. બરાબર, ઓડકારો ખાઈ રાખે કન્ટિન્યુઅસ, દેટ ઇઝ ઓલ્સો બેલ્ચિંગ. એકદમ સિમ્પલ છે, કંઈ જ ખાસ નથી. સો નેક્સ્ટ ઇઝ અ ગેસ્ટ્રિક એટ્રોફી. So gastric atrophy is a condition in which muscles of a stomach shrink and become weak. Gastric glands also shrink, atrophy થઈ જાય, shrink થઈ જાય. A result in the deficiency of gastric juice. હવે કોઈ પણ મસલ્સ અથવા તો ગ્લેન્ડ્સ કે કશું પણ એટ્રોફાઈ થઈ જાય તે પોતાનું વર્ક પ્રોપર અમાઉન્ટમાં કરી ના શકે. સો જો ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ શ્રિંક થઈ જાય છે, ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ એટ્રોફાઈ થઈ જાય છે, તો એવી કન્ડિશન્સની અંદર એ પોતાનું વર્ક પૂરેપૂરું નથી કરી શકતું, ગેસ્ટ્રિક જ્યુસ સિક્રેટ નથી કરી શકતું. કોઝિસ શું છે? સો ધ ગેસ્ટ્રિક એટ્રોફી ઇઝ કોઝ બાય ધ gastritis called chronic એટ્રોપિક ગેસ્ટ્રાઇટિસ. એટલે ગેસ્ટ્રાઇટિસ થવાના લીધે એટ્રોફાઈ થવા લાગી ગ્લેન્ડ્સની, એટલા માટે એને કહેવાયું ક્રોનિક એટ્રોપિક ગેસ્ટ્રાઇટિસ. દેર ઇઝ અ એટ્રોફી ઓફ ગેસ્ટ્રિક મ્યુકોઝા ઇન્ક્લુડિંગ લોસ ઓફ ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ. ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ ડિસ્ટ્રોય થઈ જાય કમ્પ્લીટલી ઘણી વખતે. હવે આનું કારણ ઓટોઇમ્યુન એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ ઓલ્સો કોઝિસ ધ ગેસ્ટ્રિક એટ્રોફી. કાં તો ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ હોઈ શકે કે જેની અંદર આવી એટ્રોફી થતી હોય, અથવા તો ઓટોઇમ્યુન એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ પણ હોઈ શકે. હવે ફીચર્સમાં શું છે? તો જનરલી ગેસ્ટ્રિક એટ્રોફી ડઝ નોટ કોઝિસ એની નોટિસેબલ સિમ્ટમ્સ. હાઉએવર ઇટ મે લીડ ટુ ધ આલ્કોરેડ્રિયા, એટલે કે એબ્સન્સ ઓફ હાઇડ્રોક્લોરિક એક્લોરોહાઇડ્રિયા છે, સોરી આલ્કોહાઇડ્રિયા નહીં, એક્લોરોહાઇડ્રિયા, એટલે કે એબ્સન્સ ઓફ હાઇડ્રોક્લોરિક એસિડ ઇન ગેસ્ટ્રિક જ્યુસ. એ સ્ટેન્ડ ફોર એબ્સન્સ અને ક્લોરિક એસિડ, હાઇડ્રોક્લોરિક એસિડ છે, એટલે દેટ ઇઝ કોલ્ડ ધ એક્લોરહાઇડ્રિયા. So the achlorhydria એટલે કે absence of hydrochloric acid in gastric juice and pernicious anemia. કેમ? આપણે આગળ વાત થઈ હતી કે B12 એબ્ઝોર્બ ના થઈ શકે જો HCl ના હોય તો. B12 એબ્ઝોર્બ ના થાય તો B12 શેના માટે જવાબદાર છે? એરિથ્રોપોએસિસ માટે. એરિથ્રોપોએસિસ એટલે કે આરબીસી ફોર્મેશન. આરબીસી ફોર્મેશન એટલે એરિથ્રોપોએસિસની અંદર મેચ્યુરેશનવાળો જે સ્ટેટ છે એના માટે B12 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો B12 ડેફિશિયન્સી હોય તો પર્નિશિયસ એનિમિયા થાય. સો અહીંયા આગળ શું છે? હાઇડ્રોક્લોરિક એસિડ નથી તો B12 એબ્ઝોર્બ નહીં થાય. B12 એબ્ઝોર્બ નહીં થાય તો એરિથ્રોપોએસિસની પ્રક્રિયા પ્રોપર નહીં થાય, અને એરિથ્રોપોએસિસની પ્રક્રિયા પ્રોપર નહીં થાય તો પર્નિશિયસ એનિમિયા થશે. સમ પેશન્ટ ડેવલપ ગેસ્ટ્રિક કેન્સર ઓલ્સો. ઓકે, સો આપણે આ જોયું ગેસ્ટ્રિક એટ્રોફી. હવે એના પછી આવે છે પેપ્ટિક અલ્સર. અલ્સર મીન્સ ધ ઇરોઝન of the surface of any organ due to shedding or slogging of inflamed necrotic tissue that lines the organ. અલ્સર કોને કહેવાય? તો ઇટ ઇઝ ઇરોઝન, ખવાઈ જવું, ખોતરાઈ જવું. ઇરોઝન ઓફ સરફેસ, ઉપરના સરફેસનું, ઓફ એની ઓર્ગન, પણ શેના લીધે? તો શેડિંગ એટલે કે ત્યાંથી નીકળી જવું, અથવા તો સ્લોગિંગ. વેટ, આનો આપણે મિનિંગ જોઈ લઈએ. એક્ઝેક્ટ મિનિંગ શું છે? ઓકે, એનો મિનિંગ પણ થાય છે રિમૂવ. ઓકે, શેડ્સ ઓર રિમૂવ. યસ. કોનું થઈ જાય? તો ઇન્ફ્લામ થયેલા નેક્રોટિક ટિશ્યુનું. ઇન્ફ્લામ થયેલા, ત્યાં આગળ ઉપર મરી ગયેલા નેક્રોટિક થઈ ગયેલા જે ટિશ્યુ હોય, સડી ગયેલા જે ટિશ્યુ હોય, એ જ્યારે ધીરે ધીરે નીકળી જાય ત્યારે ત્યાં આગળ અલ્સર ક્રિએટ થાય, કે જે કઈ જગ્યાએ? કે જે સેલ્સ ઓર્ગનને લાઇન કરતા હતા. પેપ્ટિક અલ્સર મીન્સ ધ અલ્સર ઇન ધ વોલ ઓફ સ્ટમક ઓર ડિયોડિનમ caused by the digestive action of gastric juice. Peptic ulcer means ulcer in the wall of stomach or duodenum. Duodenumની વોલમાં, duodenum એટલે ફર્સ્ટ પાર્ટ ઓફ સ્મોલ ઇન્ટેસ્ટાઇન અથવા તો સ્ટમકની વોલમાં જ્યારે અલ્સર થાય એને પેપ્ટિક અલ્સર કહે છે. સો પેપ્ટિક અલ્સર મીન્સ એન અલ્સર ઇન ધ વોલ ઓફ સ્ટમક ઓર duodenum caused by digestive action of gastric juice. If peptic ulcer is found in stomach, it is called the gastric ulcer, and if it is found in the duodenum, it is called the duodenal ulcer. That is simple. જો peptic ulcer સ્ટમકમાં થયેલું હોય તો એને gastric ulcer કહેવાય, જો duodenumમાં હોય તો duodenal ulcer કહેવાય. ઓકે,
યસ. હવે એના કોઝિસ કયા કયા છે? સો ફર્સ્ટ, ઇન્ક્રીઝ પેપ્ટિક એક્ટિવિટી ડ્યુ ટુ ધ એક્સેસિવ સિક્રેશન ઓફ પેપ્સિન ઇન ધ ગેસ્ટ્રિક જ્યુસ. પેપ્ટિક અલ્સર કેમ કીધું? કારણ કે પેપ્સિન યુઝ પેલું થાય છે, અને પેપ્સિનનું કામ શું હતું? પેપ્ટાઇડને ડાયજેસ્ટ કરવાનું. પેપ્સિન ઓઝોનમાં થઈને પેપ્ટાઇડ્સ એટલે એમિનો એસિડ્સને એ બધાને ડાયજેસ્ટ કરી દીધું હતું. આપણે પહેલાં પણ વાત થઈ હતી કે આપણી સ્ટમકની વોલને પણ એ ડાયજેસ્ટ કરી શકે છે. તો જો એની એક્ટિવિટી કાં તો વધી જાય અથવા તો આપણા ગેસ્ટ્રિક મ્યુકોઝા કે જે આપણું પ્રોટેક્ટિવ લેયર હતું એ ઓછું થઈ જાય તો પણ આ વસ્તુનો પ્રોબ્લેમ થઈ શકે. સો ધ ફર્સ્ટ કોઝ ઇઝ increase the peptic activity due to excessive secretion of pepsin in gastric juice. Second is a hyperacidity of gastric juice. વધારે HCl રિલીઝ થતું હોય તો પણ થાય. Reduce alkaline ઓફ ડિયોડિનલ કન્ટેન્ટ. આલ્કલાઇનિટી એટલે કે બેઝિક કન્ટેન્ટ એનું ઓછું થઈ જતું હોય તો પણ આ વસ્તુ થઈ શકે. Fourth is a decrease mucin content in the gastric juice or decrease protective activity in the stomach or duodenum. એટલે આપણે જે વાત થઈ હતી મ્યુસિન એટલે કે મ્યુકસ લેયર જે આખું હતું મ્યુકોઝા કે જેનું કન્ટેન્ટ આલ્કલાઇન પણ હતું અને એની સ્નિગ્ધતા એની વિસ્કોસિટી વધારે હતી કે જે ગેસ્ટ્રિક જ્યુસથી રક્ષણ કરતું હતું. કોનું? તો ગેસ્ટ્રિક વોલનું. ઓકે, અથવા તો સ્ટમક વોલનું, તમે જે બી ગણો, અથવા તો ડિયોડેનમ વોલનું. તો આ ઓછું થઈ ગયું હોય કન્ટેન્ટ તો એનું પ્રોટેક્શન ઓછું થઈ ગયું તો પણ એ વસ્તુ થવાની શક્યતા રહે. નેક્સ્ટ ઇઝ અ કોન્સ્ટન્ટ ફિઝિકલ ઓર ઇમોશનલ સ્ટ્રેસ. સ્ટ્રેસના લીધે પણ આ વસ્તુ થવાની સંભાવના છે. ફૂડ વિથ એક્સેસ સ્પાઇસીસ ઓર સ્મોકિંગ એટલે વધારે પડતું તીખું ખાવાવાળા, કન્ટિન્યુઅસ વધારે પડતું બહુ જ મરચુંવાળું તીખું ખાવા જોઈતું હોય એમને પણ આ વસ્તુ થવાની શક્યતાઓ છે. સ્મોકિંગ ઇઝ વન ઓફ ધ મેજર કોઝ. લોંગ ટર્મ યુઝ ઓફ NSAID નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ એના લીધે પણ થઈ શકે, સચ એઝ એસ્પિરિન, આઇબુપ્રોફેન અને નેપ્રોક્સેન. ક્રોનિક ઇન્ફ્લામેશન ઓર સરનો જ ફોન છે, વેટ,